હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું પીઝા બર્ગર ભૂલાવી દે એવા સ્ટફ પરાઠા. સાથે તમને આની અંદર પીઝાનો પણ ટેસ્ટ આવશે અને ક્રિસ્પી એટલા સરસ. એક પરાઠું ખાઈ લ્યો જમ્બો સાઇઝનું તો બીજું કંઈ જ સાથે જરૂર નહીં પડે, એટલા ટેસ્ટી છે. તમે જોઈ શકો છો, ફૂલ ઓફ સ્ટફિંગ છે, ભરપૂર પ્રમાણમાં ચીઝ પણ છે. અને આ તમે બનાવી અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. લંચ કે ડિનરમાં તો આપણે લઈ શકીએ છીએ, સાથે ટિફિનમાં પણ આપી શકીએ છીએ, ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકીએ છીએ. તો સૌથી પહેલાં એનો આઉટર લેયર માટે આપણે લોટ બાંધીશું. તો એના માટે મેં અત્યારે 2 કપ ઘઉંનો લોટ, અડધો કપ ચણાનો લોટ અને 2 ટેબલ સ્પૂન ઝીણો રવો લીધો છે. આમાં તમે અડધો ઘઉંની જગ્યાએ મેંદો પણ સાથે લઈ શકો છો. મેં અત્યારે ઘઉં જ લીધું છે. ત્યાર પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ લેશું. આમાં લોટ બાંધવામાં મેં અત્યારે 2 કપ જે ઘઉંનો લોટ લીધો છે એની જગ્યાએ તમે 1 કપ ઘઉંનો અને 1 કપ મેંદો અથવા તો 2 કપ મેંદો એ રીતે લઈ શકો છો. અત્યારે આપણે ઘઉંના લોટમાંથી જ કરીએ છીએ. બહાર જે પરાઠા મળતા હોય છે એકદમ સરસ ક્રિસ્પી અને એનું લેયર બહારથી એકદમ ક્રિસ્પી હોય છે. તો ઘરે આપણે આ રીતે સૂજી અને બેસન એડ કરવાથી એવું જ ક્રિસ્પી લેયર થશે અને વણતી વખતે જરાય ફાટશે પણ નહીં. હવે એમાં પાણી એડ કરી અને એનો સરસ રોટલીથી થોડો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. આને ઢીલો નથી કરવાનો અને એકદમ કડક પણ નથી કરવાનો. આ લોટને મસરી અને સરસ આનો કઠણ લોટ બાંધવાનો છે. આ તમને અત્યારે ઢીલો દેખાય છે પણ સૂજીના કારણે એ સરસ કઠણ થઈ જશે. આટલો આવી કણક તૈયાર કરવાની છે આપણે. અને આ પરાઠા એટલા ટેસ્ટી લાગે છે ને કે તમે આની સામે બીજા બધા જ પરાઠા ભૂલી જશો એક વખત આ રીતે જો તમે બનાવી લીધા તો. હવે આપણો લોટ છે એ બાંધીને તૈયાર થઈ ગયો છે અને તેલ નાખીને સરસ મસળી લીધો છે. હવે એને સાઈડમાં મૂકી દેશું અને આપણે સ્ટફિંગ બનાવવાની તૈયારી કરી લેશું. તો સ્ટફિંગ માટે મેં થોડું વેજીટેબલ્સ કટ કરીને રાખ્યું છે, જેમાં મેં કેપ્સિકમ લીધું છે, લીલા મરચાં છે, ડુંગળી છે, કોથમીર છે અને કોબીજ છે. આની સાથે તમે જો ગાજર કે બીટ લેવું હોય તો લઈ શકો છો. ગાજર લેવું હોય તો ગાજર પણ આની અંદર સરસ લાગશે. 3 કલરના કેપ્સિકમ લેવા હોય, બેલ પેપર્સ, તો એ પણ લઈ શકો છો. મારી પાસે અત્યારે અવેલેબલમાં આટલું હતું એટલે મેં આ લીધું છે. આ બધી વસ્તુને ધ્યાન રાખવાનું, થોડું બારીક કટ કરવાનું. ત્યાર પછી મેં 50 ગ્રામ જેટલું આ પનીર લીધું છે. જે પનીર છે એ મારી પાસે મેં ફ્રેશ જ બનાવીને લીધું છે. જો તમારી પાસે ના હોય તો તમે સ્ટોર બોર્ડ જે પનીર આવે છે એને છીણીને લઈ શકો છો, પણ મારી પાસે ફ્રેશ હતું એટલે મેં ફ્રેશ જ લીધું છે. ત્યાર પછી આની અંદર 1.5 ચમચી આદુ લસણની પેસ્ટ લેવાની છે. આની અંદર આદુ લસણનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે, એનાથી આનો ટેસ્ટ બહુ સરસ લાગશે. ત્યાર પછી 3 મીડિયમ સાઇઝના બટાકાને મેં બાફી અને આ રીતે મેશ કરી લીધા છે. હવે આની અંદર આપણે મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે સૌથી પહેલાં આની અંદર મરી પાવડર લઈએ છીએ. મરી પાવડરનું પ્રમાણ આમાં થોડું વધારે રાખવાનું છે. અડધી નાની ચમચી જેટલો આની અંદર આપણે મરી પાવડર લેવાનો છે. મરી પાવડરથી આનો સ્વાદ પણ સરસ લાગશે અને પચવામાં પણ હળવું થઈ જશે. ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે. હવે આની અંદર આપણે ચાટ મસાલો લઈએ છીએ. તો ચાટ મસાલો છે એ પણ અડધી ચમચી લેવાનો છે. આ સ્ટફિંગ છે એકદમ ચટપટું અને ટેસ્ટી બનાવવાનું છે, એટલા માટે આની અંદર મસાલા થોડા ચડિયાતા જ કરવાના છે. ત્યાર પછી આની અંદર આપણે ધાણા જીરું પાવડર લઈએ છીએ. તો 2 નાની ચમચી એટલે કે 1 મોટી ચમચી જેટલું આની અંદર આપણે ધાણા જીરું પાવડર લઈએ છીએ. અને અત્યારે તીખાશ માટે લાલ મરચું પાવડર લઈએ છીએ. આ મારું લાલ મરચું છે એ મીડિયમ તીખું છે એટલા માટે મેં એટલું જ લીધું છે. અને અડધી ચમચી જેટલી આપણે હળદર લઈ લઈએ છીએ, થોડી એના કલર માટે. હવે આ બધું જ મિશ્રણ સરસ મિક્સ કરી લેવાનું છે. અને આને હાથેથી જ હવે સરસ બાઇન્ડ કરી લેવાનું કે જેથી બધો મસાલો એક સરખો મિક્સ થઈ જાય.
આ સ્ટફિંગને તમે સેન્ડવિચ બનાવીએ તો એની અંદર પણ આપણે સ્ટફ કરીને નાસ્તામાં બાળકોને બનાવીને આપી શકીએ છીએ. આપણો મસાલો છે આ રીતે તમે જોઈ શકો છો કે સરસ તૈયાર થઈ ગયો છે અને ડ્રાય જ છે. આવો ડ્રાય જ મસાલો આપણે તૈયાર કરવાનો છે. એટલા માટે આપણે હજી મીઠું બાકી રાખ્યું છે, કારણ કે મીઠું જે આપણે બટેકા બાફતી વખતે પણ લીધું હતું અને ચાટ મસાલો લીધો એમાં પણ ઓલરેડી મીઠું હોય છે. એટલા માટે મીઠાનું પ્રમાણ છે એ એક વખત મસાલો મિક્સ કરી અને ટેસ્ટ કર્યા પછી ખ્યાલ આવશે. એટલા માટે લાસ્ટમાં મીઠું લીધું છે. અને હવે આપણો લોટ પણ સરસ એને રેસ્ટિંગ ટાઈમ 10-1 મિનિટનો મળી ગયો છે. એટલે હવે આપણી કણક પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે એક વખત આ રીતે હળવા હાથે મસળી અને પછી એમાંથી જે સાઇઝના પરોઠા કરવા હોય એ સાઇઝનો આમાંથી લોટ લઈ લેવાનો. તો અત્યારે આપણે જમ્બો સાઇઝના જે રીતે માર્કેટમાં મળે છે એ સાઇઝના પરોઠા બનાવીશું. તો એના માટે એક મોટો લુઓ લેવાનો છે. અને જો તમારા સ્ટફ પરોઠા છે એ વણતી વખતે મસાલો બધો બહાર નીકળી જતો હોય તો તમે એક વખત આ રીતે ટ્રાય કરજો. આ રીતે બનાવશો ને તો તમારા પરોઠા છે એ બધા જ બહાર જેવા ક્રિસ્પી અને સરસ મસાલાથી ભરપૂર વળશે. નહીંતર બહારના પરોઠા ફૂલ મસાલાવાળા હોય છે ને ઘરે આપણે લોટનું પ્રમાણ વધી જતું હોય છે. તો આ રીતે કણક લઈ અને પહેલાં એમાંથી થોડું આપણે વણી લેવાનું છે. કણક છે તમે જોઈ શકો છો કે કેવી છે કે એકદમ આસાનીથી વણાઈ પણ જાય છે, કે જેથી સ્ટફિંગ આપણે જ્યારે અંદર ભરીએ ને ત્યારે બહુ કઠણ હશે ને તો સ્ટફિંગ છે એ ફાટી અને બહાર નીકળી જશે. હવે એમાં 2-2.5 ચમચી જેટલું સ્ટફિંગ લઈ લેવાનું છે. વધારે પ્રમાણમાં જ આ મસાલો લેવાનો છે. અને હવે આપણે આને એક વખત બધું સરસ સ્ટફિંગ છે એ ભેગું કરી અને આ રીતે લોટને સીલ કરી દેવાનો છે. અને ઉપરથી જે વધારાનો લોટ નીકળે એને કાઢી નાખવાનો છે, કારણ કે એને આપણે દબાવી દઈએ ને તો એ લોટ અંદર ખાલી ખાવામાં લોટ જ આવશે. અને હવે આને આ રીતે હાથેથી જ જે રીતે આપણે રોટલા બનાવીએ ત્યારે આ રીતે હાથેથી આપણે કરતા હોય છે એ રીતે જ એક વખત હાથેથી જ આ રીતે થોડું વણી લેવાનું છે. એટલે કે હાથમાં જ એને થેપી લેવાનું છે. અને ત્યાર પછી કોરો લોટ અટામણનો નાખી અને હાથેથી પહેલાં હાથેથી જ થોડું થોડું થેપી લેવાનું, કે જેથી ઇવન થઈ જાય બધી સાઈડ અને સ્ટફિંગ બધી સાઈડ એમાં સ્પ્રેડ થઈ જાય. હું બોલું છું એના કરતાં તમે જોઈને વધારે ખ્યાલ આવશે. કદાચ હું સરખું સમજાવી ના શકું, પણ આ રીતે તમારે એને વણતું જવાનું છે. અને આપણે એને બેઉ સાઈડથી ફેરવીને વણવાનું છે. એક સાઈડ આ રીતે આપણે પાછળની સાઈડથી અત્યારે વણીએ છીએ એકદમ હળવા હાથે વેલણથી. અને હવે આપણે બીજી સાઈડ પલટાવી લીધી છે. આ રીતે બીજી સાઈડ પણ સરસ એને વણી લેવાનું છે, કે જેથી બેઉ સાઈડથી લેયર છે એ ઇવન રહે અને મસાલો પણ ઇવનલી સ્પ્રેડ થાય બધે. આનાથી પણ હજી મોટા પરોઠા બનાવવા હોય, તમારે તવો કેવડો છે એ પ્રમાણે તમે આનાથી મોટા પરોઠા પણ બનાવી શકો છો. હવે આ રીતે એક વખત હાથથી કરી લેવાનું, કે જેથી કોઈ જગ્યાએ એમાં વચ્ચે જો વધારાનો લોટ હોય તો એ સ્પ્રેડ થઈ જાય. અને એક વખત હળવું એકદમ વેલણ ફેરવી લેવાનું છે. હવે આ પરોઠાને આપણે આપણો તવો છે એ ગરમ કરવા મૂકી દીધો છે. સરસ આપણે તવો ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે પરોઠું શેકીશું. તો પહેલાં આપણે એની અંદર થોડું તેલ લેશું. તમારે લોખંડનો તવો હોય અને એકદમ વધારે પ્રમાણમાં તેલ લઈને શેકવો હોય જે રીતે માર્કેટમાં મળે એ રીતે પણ શેકી શકો છો. અત્યારે આપણે થોડું તેલ લીધું છે. હવે આ આગળની જે ભાગ છે, પાછળનો ભાગ સાઈડ ઉપર રાખવાનો અને આગળના ભાગ નીચે રાખવાનો. અત્યારે આપણે ઘરે બનાવીએ છીએ એટલે તેલનું થોડું પ્રમાણ ઓછું રાખીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આને સરસ ફેરવી અને મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ ક્રિસ્પી અને ગુલાબી શેકવાનું છે. આની ઉપર હજી આખું ચડી જાય પછી ટોપિંગ પણ કરવાનું છે. એટલા માટે આપણે પહેલાં એને શાંતિથી શેકી લેશું. હવે ઉપરની સાઈડ પણ આપણે તેલ લગાવી દીધું છે. એને બીજી સાઈડ પલટાવી લેશું. તેલ જ્યાં ઓછું હોય ત્યાં ઉપરથી ફરીથી આપણે અહીંયા થોડું લઈ લેશું.
તમારે આ પરોઠા ઘીમાં કરવા હોય તો ઘીમાં પણ કરી શકો છો. અને સવારે નાસ્તામાં જો તમે બનાવો તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. ટિફિન જો લઈ જતા હોય તો ટિફિનમાં પણ આપી શકાય છે. અને નાસ્તામાં પણ તમે એકસાથે બનાવી અને આ વધારે પ્રમાણમાં બનાવીને 2-3 રીતે તમે ઉપયોગ કરી શકો છો. હવે એને જો તમે આ ઉપરની સાઈડ છે એ સરસ શેકાઈ ગઈ છે, પાછળની સાઈડ આપણી કાચી હતી એટલા માટે એ સાઈડ આપણે એને ચડવા માટે મૂકી દીધું છે. અને ઉપર હવે આપણે ટોપિંગ કરીશું. તો મેં આ પીઝા પાસ્તા સોસ જે આવે છે રેડીમેડ મારી પાસે રાખું છું એટલે એ લીધો છે. જો ના હોય તો તમે કેચઅપ પણ લઈ શકો છો, પણ આનાથી પીઝાનો ટેસ્ટ આવશે એટલા માટે અત્યારે પીઝા સોસ જ લેવાનો છે. અને એકદમ એનું પતલું લેયર કરવાનું છે, જે રીતે આપણે પીઝા પર કરીએ એનાથી થોડું પતલું હશે તો પણ ચાલશે. અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે, કારણ કે આ ટોપિંગ કરીએ ત્યાં સુધીમાં કદાચ જો પરોઠું વધારે મારી તવી છે એ ગરમ થઈ ગઈ છે એટલા માટે બળી ના જાય. હવે આપણે આપણું ચીઝ છે એ આની પર આપણે છીણી લેવાનું છે. અત્યારે થોડો લાઇટિંગ ઇસ્યુ રહેશે તો એના માટે સોરી, કારણ કે ઇલેક્ટ્રિસિટી નથી અને લાઇટ નથી એટલા માટે મેં આ લાઇટિંગનું થોડું પ્રોબ્લેમ તમને રહેશે. હવે ઉપરથી આપણે ચીઝ છીણી લેવાનું છે. તો ચીઝ છે એ સ્ટફિંગમાં અંદર પણ લઈ શકીએ છીએ અને બહાર પણ લઈ શકીએ છીએ, પણ ઘરે આપણે થોડું હેલ્ધી બનાવવા માટે મેં અંદરથી સ્ટફિંગમાં ચીઝ નથી લીધું, અત્યારે અહીંયા જ મેં લીધું છે ઉપરથી જ. અને હવે ઉપરથી થોડો ઇટાલિયન જે પીઝા સિઝનિંગ આવે છે એ આપણે થોડો સ્પ્રિંકલ કરી લીધો છે. થોડી ફ્રેશ કોથમીર લઈ લઈએ છીએ કે જેથી દેખાવમાં અને ખાવામાં સરસ લાગે. હજી આમાં તમારે વેરિએશન કરવું હોય તો આની ઉપર તમે હજી પીઝાનું ટોપિંગ જે આપણે કરીએ છીએ એ રીતે પણ તમે કરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ 1 થી 2 મિનિટ માટે ચાલુ કરી અને આપણું પરોઠું છે એને સરસ ગરમ કરી અને શેકી લેવાનું છે. નીચેની સાઈડ ઓલમોસ્ટ શેકાઈ જ ગઈ છે તવામાં જ, પણ તો પણ ગેસ ચાલુ કરીને થોડું ચીઝ મેલ્ટ થાય એટલી વાર માટે આપણે એને શેકી લીધું છે. તો જુઓ કેટલા સરસ દેખાવમાં જ ક્રિસ્પી એવા પીઝા બર્ગર ભૂલાવી દે એટલા સરસ આપણા જે સ્ટફ પરાઠા તૈયાર થઈ ગયા છે. તો આ પરાઠા છે એને કેચઅપ સાથે મેયોનીઝ સાથે તમે સર્વ કરી શકો છો. એમનેમ પણ સરસ લાગે છે, આની સાથે કંઈ જ જરૂર નથી પડતી. દેખાવમાં જ એટલા ટેસ્ટી છે, તમે એક વખત બનાવશો ને એટલે આના ફેન થઈ જશે બધા, એટલા ટેસ્ટી. જો તમને ગમ્યા હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો.